ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે હું ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી શેર કરવાની છું. મેથીના મુઠિયા કે જે ઊંધિયુંમાં વપરાય છે તેના વિશે તમે જાણો જ છો, પરંતુ તમને ખબર છે કે શાકમાં કઈ ટાઈપ્સના મુઠિયા બનાવવા, કેવા હોવા જોઈએ અને શાકમાં તેનું ટેક્સચર શું આવે છે, તેનું રિઝલ્ટ શું છે. તો આ બધી જ વાતો આપણે રેસીપીમાં કરીશું. તો એન્ડ સુધી રેસીપીને જોજો અને ફ્રેન્ડ્સ, એકવાર ઓલ બટન ઉપર ક્લિક કરીને જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાલી દુધાળ. ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મેથીના મુઠિયા બનાવવા છે અને તે શાકની અંદર વપરાતા હોય છે. અને મેં 500 ગ્રામ જેટલી અહીં લીલી ફ્રેશ મેથી લીધી છે. જનરલી ઉત્તરાયણ ઉપર છે ને ઊંધિયું રાંધવામાં આવે છે. ઘણી જાતના ઊંધિયા આવે છે, ખાસ કરીને સુરતી ઊંધિયું બધે ફેમસ છે અને મેં મારી ચેનલમાં એ રેસીપી અપલોડ કરેલી છે. લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમે ત્યાં જોઈ શકો છો. અને હવે મેં લીલી મેથીને સારી રીતે વોશ કરીને તેને કટ કરી લીધી છે. અને આપણે 2 પ્રકારના મુઠિયા બનાવવા છે ને, તો તેને 2 ભાગમાં આપણે ડિવાઈડ કરી દઈશું. તો 2 પ્રકારના મુઠિયા બનાવવામાં આવે છે. શાકના મુઠિયા પણ અલગ હોય છે અને તમે નાસ્તામાં ખાઈ શકો છો ને તે મુઠિયા પણ અલગ છે. હવે અહીં જુઓ, મેં 2 પ્રકારના મુઠિયા બનાવવા છે. તો મેં એક મેથી છે ને તેને મેં આવી રીતે પાંદડામાં જ રાખી છે. સાથે મેં લીલા ધાણા દાંડલી સાથે લીધા છે. તો સાથે ધાણા પણ મેં 10 ગ્રામ લીધા છે. અને બીજા પ્રકારના મુઠિયા બનાવવા છે ને તેમાં પણ મેં 10 ગ્રામ ધાણાને ચોપ કરી રાખ્યા છે. લીલી મેથી છે બીજી ભાગની આપણે, તે પણ મેં કટ કરી રાખી છે. અને ખૂબ જ મસાલાથી ભરપૂર અને એકદમ ટેસ્ટી મુઠિયા બને છે. તો રેસીપીને એક પણ સ્ટેપ મિસ ન કરતા. તો ચલો આપણે હવે જે નાસ્તામાં ઉપયોગ કરી શકીએ ને તેવા મુઠિયા બનાવીએ. તો મિક્સિંગ બાઉલની અંદર 500 ગ્રામમાંથી 250 ગ્રામ જેટલી ચોપ કરેલી મેથી એડ કરીશું અને 10 ગ્રામ જેટલા ચોપ કરેલા લીલા ધાણા એડ કરી દેશું. 1 ચમચી જેટલું છીણેલું આદુ એડ કરી દેવાનું છે અને 3 લવિંગિયા મરચાં અને મેં એકદમ બારીક ચોપ કર્યા છે તેને પણ આપણે એડ કરી દેશું. જો થોડાક તીખા હશે ને તો નાસ્તાના મુઠિયા ખૂબ સરસ લાગશે. હવે 1 ચમચી જેટલી ઝીણી વરિયાળીને એડ કરવાની છે અને 1 ચમચી જેટલા મેં આખા ધાણાને કૂટી નાખ્યા છે, એટલે કે ખાંડી નાખ્યા છે, તે એડ કરીશું. 1 ચમચી જેટલો સાથે ગરમ મસાલો એડ કરી દેવાનો છે. 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરવાનો છે, જેથી મુઠિયામાં કલર સારો આવશે. અને 1 ચમચી જેટલો મરી પાવડર નાખીશું. 1/2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તેનાથી નાસ્તાના મુઠિયા ગળચટ્ટા અને મસાલો આપણે તીખો કરવાનો છે એટલે ખૂબ સરસ લાગશે. અને 1/2 ચમચી જેટલા આપણે અજમા નાખીશું. અજમાથી છે ને મુઠિયાનો ટેસ્ટ એકદમ સુપર અને ઉભરીને આવશે. તેને સીધા હાથથી જ મસળીને આપણે એડ કરીશું, જેથી તેની ફ્લેવર તેમાં એન્હાન્સ થશે. અને હવે 1/2 ચમચી જેટલું મીઠું નાખી દેવાનું છે અને બધું સારી રીતે હવે આપણે મિક્સ કરવાનું છે. સાથે 1/2 કપ જેટલો બેસનનો લોટ એડ કરીશું. જો આપણને આગળ બાઇન્ડિંગમાં જરૂર પડશે તો ફરીથી એડ કરીશું. અને 3 ચમચી જેટલો રવો નાખીશું. રવાથી છે ને મુઠિયા ખૂબ સરસ ક્રિસ્પી બનશે. અને 2 ચમચી જેટલું તેલ નાખીશું, તેનાથી સાથે સોફ્ટ પણ બનશે. અને પિંચ જેટલો આપણે ખાવાનો સોડા નાખવાનો છે. અને સોડા ઉપર આપણે પાછું લીંબુ પણ નાખીશું, એટલે સોડા છે ને એકદમ સરસ ખીલી જાય. તો અડધાથી અડધું એટલો આપણે લીંબુનો રસ નાખવાનો છે. થોડા ગળચટ્ટા તીખા ખાટા મીઠા હોય ને તો મુઠિયા ખાવાની ખૂબ મજા આવે છે. તમે બાળકોને તમે આ મુઠિયા જો નાસ્તામાં આપો ને તો તેને ખૂબ જ મજા પડી જાય છે. તો અહીં મને બાઇન્ડિંગમાં ફરીથી 1/2 કપના લોટની જરૂર છે, એટલે ફરીથી હું 1/2 કપ ચણાનો લોટ એડ કરી દઈશ અને સારી રીતે તેને મિક્સ કરીને મુઠિયા માટેનો લોટ રેડી કરી લઈશ. તો નાસ્તા માટેનો મુઠિયાનું આપણું મિશ્રણ રેડી છે. તેની ઉપર 1/4 ટીસ્પૂન જેટલું તેલ નાખી તેને સેજ કૂળવીને આપણે સેજવાર માટે ઢાંકી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે જે બીજા મુઠિયા કે જે શાકના છે તેને ખાસ જોઈ લઈએ. તો આપણી પાંદડાવાળી મેથી છે તેને બધી જ મિક્સર જારમાં નાખીશું. સાથે દાંડલીવાળા ધાણા છે તેને પણ નાખી દઈશું અને પાણી વગર જ પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરવાનું છે. ચાલુ બંધ કરીને કરશો ને તો એકદમ સરસ તમારી મેથી ગ્રાઇન્ડ થઈ જશે. આ રેસીપી તમે ખાસ જોજો, કેમ કે તમને આ રેસીપી હજી સુધી કોઈએ બતાવી જ નથી. તો બધી જ મેથી જે ગ્રાઇન્ડ કરેલી છે ને તેને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. 1 ચમચી જેટલું આદુનું છે, 2 ચમચી જેટલા લવિંગિયા તીખા મરચાંની પેસ્ટ એડ કરીશું. 1 ચમચી સાથે ઝીણી વરિયાળી એડ કરી દેવાની છે. 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અને સિમ્પલ મસાલાથી જ આ મુઠિયા બને છે. 1/4 ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. અને 1 ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેનાથી કલર ખૂબ સરસ આવશે, થોડું એન્હાન્સ થશે કલરનો. અને 1/4 ટીસ્પૂન જેટલા અજમા લેશું, તેને સેજ આપણે હાથેથી મસળીને એડ કરીશું, જેની ફ્લેવર ખૂબ સરસ આવશે. મુઠિયા ખાલી બનાવવાના જ નહીં, તેને તળવામાં પણ ખૂબ ધ્યાન રાખવું પડે છે. હવે 2 ચમચી જેટલી અહીંયા ખાંડ લેવાની છે, કેમ કે શાકના મુઠિયા હોય ને તે એકદમ સરસ ગળચટ્ટા અને તીખા હોય છે. અને હવે 1/2 ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. સાથે 2 ચમચી જેટલું તેલ નાખી દઈશું. અને જુઓ, અહીં કોઈ પણ જાતના આપણે સોડા એડ નથી કરવાના. જે નાસ્તાના હતા ને તેમાં આપણે ખાવાના સોડા એડ કર્યા હતા. હવે બધું જ મિશ્રણ આપણે મિક્સ કરી લેવાનું છે.
કેટલી રેસીપીઓ તમે જોઈ હશે ફ્રેન્ડ્સ, પણ બધા જ નાસ્તાના તમે મુઠિયા જોયા છે, તમે આ મુઠિયા તો જોયા જ નથી. એટલે એક પણ સ્ટેપ તમે મિસ ન કરતા, અને રેસીપી ગમે તો શેર કરજો. હવે આપણે પોણો કપ જેટલો કે 2/3 કપ જેટલો બેસનનો લોટ લેવાનો છે, અને તેને આપણે અડધો એડ કરીને ફરીથી તેનું બાઇન્ડિંગ ચેક કરીશું. તો ફરીથી અહીં સેજ મને લોટની જરૂર છે, એટલે 2/3 કપ આપણે આખો બાઉલ આપણે ચણાનો લોટ એડ કરી દેવાનો છે, અને ફરીથી તેને મિક્સ કરી લેશું અને એક સરખું મિશ્રણ રેડી કરીશું. તળવાનું એટલા માટે કહું છું કે જો મુઠિયા ઉપર એક પડ આવે તો તે શાકના મસાલાને એબ્ઝોર્બ કરતું નથી, એટલા માટે આ મુઠિયા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો જુઓ તમે, તે એકદમ સરસ લીલાછમ છે, કેમ કે તેમાં લોટનું બાઇન્ડિંગ ઓછું છે, સાથે સોડા પણ નથી. અને આ લોટ જુઓ તમે કેવો દેખાઈ રહ્યો છે કલરમાં. તો આ મિશ્રણ છે ને તે નાસ્તા માટેનું છે, તેમાં આપણે રવો નાખ્યો છે ને એટલે થોડું તે થીક હશે. સાથે જે શાકના બનાવવાના છે ને તેમાં આપણે રવો નથી નાખ્યો એટલે તે લૂઝ હશે. હવે થોડું હાથમાં તેલ લઈને તેને ગ્રીસ કરી લઈશું. તો બંને હાથ ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે આગળ મુઠિયા બનાવીએ. તો સૌપ્રથમ આપણે શાકના મુઠિયા કરી લઈએ. તો નાની ચમચી હોય ને તેવી લઈ લેવી ચમચી, અને એક સરખા આપણે મુઠિયા બને તેવી કોશિશ કરવાની, એટલે ચમચી લીધી છે, તેનાથી એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લેવાનું અને તેનો બોલ્સ બનાવી લેવાનો. તો જુઓ, એકદમ સરળતાથી ચોટ્યા વગર જ કેટલો સરસ આપણો બોલ્સ રેડી થઈ જાય છે. આ પ્રમાણે જ આપણે શાકના બધા જ મુઠિયા કરી લેવાના છે. હાથ આપણે તેલવાળો કરતા જશું, કેમ કે મિશ્રણ સેજ લૂઝ છે. તો જુઓ, આ પ્રમાણે આપણે એક પ્લેટમાં મૂકી લેશું અને શાકના મુઠિયા રેડી છે. હવે આપણે બનાવવાના છે નાસ્તાના મુઠિયા. તો તેનું મિશ્રણ પણ આપણે હાથમાં લેશું અને તેને સેજ છે ને આવી રીતે લંબગોળ શેપ આપવાનો છે. જુઓ તમે, આવી રીતે લંબગોળ શેપ આપીશું એટલે દેખાવ પણ ખૂબ સરસ આવશે. અને શાકના જનરલી તમે સુરતી ઊંધિયાના મુઠિયા જોજો તે ગોળ જ હશે, અને નાસ્તાના મુઠિયા આપણે લાંબા બનાવીએ છીએ. હવે એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે તેલને ગરમ કરવાનું છે, અને જે પ્રમાણે તમારું વાસણ હોય એ પ્રમાણે મુઠિયા નાખજો અને ધીમે ધીમે તેને હલાવતા જઈને તળવાના છે. હવે જુઓ, સેજ આવી રીતે સેજ લાલાશ કલર પકડે એટલે મુઠિયા આપણા રેડી છે. તો આ મુઠિયાને છે ને આપણે ઓવર ફ્રાય નથી કરવાના. જો તમારું તેલનું ટેમ્પરેચર વ્યવસ્થિત હશે ને તો તમારા મુઠિયા એકદમ સરસ લીલાછમ બનશે, અને જ્યારે તમે શાકમાં એડ કરશો ને ત્યારે તેનો ટેસ્ટ તમે જ્યારે બનાવશો ને ત્યારે વાહ વાહ કરતા નહીં થાકો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ખાસ ધ્યાન રાખજો અને આ પ્રમાણે બનાવજો. આ મુઠિયાની રેસીપી અને ખાસ કરીને ઊંધિયાની રેસીપી હું મારા માસીબા પાસેથી શીખી હતી. તેમનું ઊંધિયું છે ને અમારા પરિવારમાં ખૂબ વખણાય. હવે આપણે નાસ્તાના મુઠિયાને પણ ફ્રાય કરવાના છે, તો તેને પણ સ્લો ટુ મીડિયમ ગેસ પર ફ્રાય કરીશું. તો ધીમે ધીમે સેજ રેડિશ બ્રાઉન કલર આવવા લાગ્યો છે. તો થોડોક રેડિશ બ્રાઉન કલર આવે ને એટલે સેજ ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની, અને સેજ રેડિશ કલર આપણે વધારે આવવા દેવાનો. તે એકદમ સરસ તે ક્રિસ્પી બની જશે. તેનો લુક જોતા જ બાળકોથી લઈને મોટાઓને તો ખૂબ જ ભાવશે, અને તેને તમે 15 થી 20 દિવસમાં તે સ્ટોર પણ કરી શકો છો. તો હવે તમને આ સાચી રીત તો મળી જ ગઈ હશે. તો આવા લીલાછમ મુઠિયા, તમે તેનું ટેક્સચર જુઓ, તમે સેજ તેને દબાવશો ને તો પણ મુઠિયું તમારું એવું ને એવું જ મેન શેપમાં જ રહેશે. જુઓ તમે, સેજ પણ તૂટશે પણ નહીં. અને ફ્રેન્ડ્સ, જ્યારે આ તમે લીલા ગોળ મુઠિયાને શાકમાં વાપરો છો ને ત્યારે એકદમ જ સરસ તમારું શાક હરિયાળું રહે છે, અને ખાવાની તો ખૂબ મજા આવે છે. જ્યારે આ ડ્રાય મુઠિયા છે ને તે તમારા શાકને ડ્રાય કરી નાખશે. તે સ્પેશિયલ નાસ્તાના મુઠિયા છે. તો ફ્રેન્ડ્સ, એક પણ સ્ટેપ મેં તમારી સાથે એવો નથી કે જે શેર નથી કર્યો કે તમને ટિપ્સ નથી આપી. તો તમને જો મારી આ રેસીપી ગમી હોય તો રેસીપીમાં લાઈક અને કમેન્ટ આપી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર